नमस्कार विद्यार्थी मित्रों, जयंबे ग्रुप ऑफ स्कूल में आप सर्वेनु हार्दिक स्वागत छे। आपणे आगळ गुजरातनो सांस्कृतिक वारसो त्यांथी भणवानुं बाकी छे, शुरुआत करीए। गुजरातना पौराणिक अने पुरातत्वीय महत्व धरावता स्थळोमां अलग अलग घणा बधा स्थळोना नाम आप्या छे। क्यों स्थल कया विस्तार में कया तालुका में के कया जिल्ला में आवेलू छे एनो एक अहींया उल्लेख करवामां आव्यो छे। जो गुजरातना पौराणिक अने पुरातत्वीय महत्व धरावता स्थलों में लोथल धोळका तालुको अमदावाद जिल्ला में आवे, रंगपुर लीमड़ी तालुको, धोळावीरा कच्छ में, रोजड़ी अथवा श्रीनाथगढ़ राजकोट जिल्ला में वगैरह मुख्य छे। परिवार लोथल धोळका तालुका में, रंगपुर लीमड़ी तालुका में, धोळावीरा कच्छ तालुका कच्छ जिल्ला में, रोजड़ी अथवा श्रीनाथगढ़ राजकोट जिल्ला में आवेला छे वगैरह मुख्यत्वे छे। वडनगरनो कीर्ति तोरण वारंवारानो उल्लेख आवशे। जूनागढ़नो सम्राट अशोकनो शिलालेख, मोढेरानुं सूर्य मंदिर। सो आपणे अभ्यासक्रम में बे सूर्य मंदिर विषे भणवानुं आवशे, मोढेरानुं सूर्य मंदिर अने बीजुं कोणार्कनुं सूर्य मंदिर। बंने विषयनी नोंध अलग अलग आपी छे, आगळना चेप्टरोमां एनी वात करशुं। चांपानेरनो दरवाजो, सिद्धपुरनो रुद्रमहालय, विरमगामनुं मुनसर तळाव, सीधी सैयदनी जाळी अमदावादमां, हठी सिंहना देहरा, वडोदरानो राजमहल जे महाराजा सयाजीराव गायकवाड़ना शासनकाल दरमियान बांधवामां आव्यो, ए आ वडोदरानो राजमहल। जूनागढ़नो मोहब्बत खाननो मकबरो, नवसारीनी पारसी अग्यारी। जो आ शब्द नवो छे तमारा माटे, अग्यारी। अग्यारी मतलब के सिंपल भाषा में समझावुं होय तो एम कहेवाय के पारसीओनुं मंदिर। जे रीते हिंदू धर्म पाळनारा लोको मंदिरे जाय, मुस्लिम धर्म पाळनारा मस्जिदमां जाय, यहूदी धर्म पाळनारा लोको सिनेगॉगमां जाय, एवी रीते आ पारसीओ जे जगह पूजा अर्चना प्रार्थना करवा माटे जाय एने अग्यारी कहेवाय। तो आवा वगैरे ऐतिहासिक महत्व धरावता अने जोवा लायक स्थळो छे। ज्यारे धार्मिक महत्व धरावता स्थानों में, जो आ एवा प्रकारना स्थानों छे जे धार्मिक रीते अगत्यना के महत्वना छे, एमां द्वारकाधीशनुं मंदिर भगवान श्री कृष्णनुं, जगतगुरु शंकराचार्यनी शारदापीठ, सोमनाथ मंदिर, बार ज्योतिर्लिंगो पैकीनुं एक मंदिर एटले आ सोमनाथनुं मंदिर, बहुचराजी, महाकाली मंदिर पावागढ, मीरा दातार उनावा महेसाणा पासे आवे, जैन तीर्थ पालीताणा, रणछोड़ रायजी मंदिर खेड़ा, शामळाजी मंदिर अरवली वगैरह वगैरह महत्वना छे जे धार्मिक महत्व धरावे छे। परिवार जो ऐतिहासिक महत्व धरावता स्थानों में वडनगरनुं कीर्ति तोरण, जूनागढ़नो सम्राट अशोकनो शिलालेख, मोढेरानुं सूर्य मंदिर, चांपानेरनो दरवाजो, सिद्धपुरनो रुद्रमहालय, विरमगामनुं मुणसर तळाव, सीधी सैयदनी जाळी, हठी सिंहना देहरा, वडोदरानो राजमहल, जूनागढ़नो मोहब्बत खाननो मकबरो अने नवसारीनी पारसी अग्यारी, आटला ऐतिहासिक महत्व धरावता अने जोवालायक स्थळो छे। ज्यारे धार्मिक महत्व धरावता स्थानों में द्वारकाधीशनुं मंदिर, जगतगुरु शंकराचार्यनी शारदापीठ, आ उपरांत सोमनाथ मंदिर, बहुचराजी मंदिर, महाकाली मंदिर पावागढ़, मीरा दातार उनावा, जैन तीर्थ पालीताणा, रणछोड़ रायजी मंदिर खेड़ा, शामळाजी अरवली वगैरह धार्मिक महत्व धरावता स्थानों छे तेम कहेवाय। गुजरातना जाणीता धार्मिक सामाजिक अने प्रवासन लक्षी स्थळों में पोळो विजयनगर। जो धार्मिक पण होय, सामाजिक पण होय अने प्रवासन लक्षी पण होय एवा स्थळों में पोळो विजयनगर, पतंगोत्सव
અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ દર વર્ષે દેશ વિદેશના અનેક પતંગ ઉડાડનાર વ્યક્તિઓ આ પતંગોત્સવમાં ભાગ લેવા માટે અમદાવાદ આવે છે એટલે પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ તાનારીરી મહોત્સવ વડનગર ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા અને રણોત્સવ કચ્છ વગેરેનો સમાવેશ થાય છે આગળ આગળ ગુજરાતના જાણીતા મેળાઓ અલગ અલગ 15 પ્રકારના મેળાઓનો ઉલ્લેખ અહીંયા કરવામાં આવ્યો છે એના વિશે આપણે વાત કરવાની છે એમાં ક્રમ મેળાનું નામ એટલે કયો મેળો છે તે બીજું એનું સ્થળ કે કઈ જગ્યાએ આવા પ્રકારના મેળાઓ ભરવામાં આવે છે કે યોજવામાં આવે છે કે યોજાય છે અને કયા સમય દરમિયાન હિન્દુ પંચાંગ પ્રમાણે અને અલગ અલગ સમય પ્રમાણે આ મેળાઓ યોજવામાં આવતા હોય એનો એક અહીંયા બહુ વિગતવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે જુઓ ક્રમ નંબર એક મેળાનું નામ છે મોઢેરાનો મેળો સ્થળ છે મોઢેરા બાજુમાં આપ્યું છે એનો જિલ્લો કે તાલુકો છે મોઢેરા મહેસાણા ખાતે સમય છે શ્રાવણ વદ અમાસના દિવસે આ મોઢેરાનો મેળો યોજાય છે નંબર બે છે બહુચરાજીનો મેળો બહુચરાજી મહેસાણા જિલ્લામાં સમય છે ચૈત્ર સુદ પૂનમના દિવસે આગળ નંબર ત્રણ શામળાજીનો કાળિયા ઠાકોરજીનો મેળો ભગવાન શ્રી કૃષ્ણના નામ ઉપરથી એટલે શામળાજીનો કાળિયા ઠાકોરજીનો મેળો શામળાજી અરવલ્લી સમય છે કારતક સુદ 11 થી પૂનમ સુધી નંબર ચાર છે ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા જિલ્લામાં સમય છે ભાદરવા સુદ પૂનમ નંબર પાંચ ભવનાથનો મેળો ગિરનાર જૂનાગઢ પર જૂનાગઢ જિલ્લામાં ગિરનારની તળેટીના વિસ્તારમાં આ ભવનાથનો મેળો ભરાય છે સ્થળનું નામ છે ગિરનાર જૂનાગઢ જિલ્લો સમય છે મહાવદ 9 થી 12 નંબર છ તરણેતરનો મેળો તરણેતર સુરેન્દ્રનગર સમય છે ભાદરવા સુદ 4 થી 6 નંબર સાત ભડિયાદનો મેળો ભડિયાદ વિસ્તારનું નામ છે અમદાવાદ પાસે રજબ માસની તારીખ 9, 10 અને 11 ત્યાર પછી નકળંગનો મેળો કોળિયાક ભાવનગર ભાદરવા વદ અમાસના દિવસે નંબર 9 માધવપુરનો મેળો માધવપુર પોરબંદર ચૈત્ર સુદ 9 થી 13 સુધી નંબર 10 વોઠાનો મેળો ધોળકા અમદાવાદ ખાતે સમય કારતક સુદ પૂનમના દિવસે આગળ નંબર 11 મીરાદાતારનો મેળો ઉનાવા મહેસાણા ખાતે રજબ માસની તારીખ 16 થી 22 નંબર 12 ડાંગ દરબારનો મેળો ગુજરાતનો એક એવું સ્થાન છે આ ડાંગ આહવા કે ડાંગ જે સૌથી વધુમાં વધુ કુદરતી હરિયાળી ધરાવતો એક વિસ્તાર કે હિસ્સો છે સાપુતારા જેવા ગુજરાતના મહત્વના હિલ સ્ટેશનો પણ આ ડાંગ જિલ્લામાં આવેલા છે સાપુતારા છે ડોન છે વગેરે વગેરે ફાગણ સુદ પૂનમના દિવસે નંબર 13 ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ ગોધરા પાસેનો આ એક વિસ્તાર છે બનાસકાંઠાનો અને સમય છે હોળી પછીના 5મા કે 7મા દિવસે નંબર 14 કાર્તિકી પૂર્ણિમાનો મેળો સોમનાથ ગીર તાલુકો ગીર જિલ્લો કાર્તિક સુદ પૂનમના દિવસે અને નંબર 15 છે ભાંગુરિયાનો મેળો કવાંટ છોટા ઉદેપુર વડોદરા પાસેનો આ એક વિસ્તાર છે અને સમય છે હોળીથી રંગપાંચમ સુધીનો તો આ હતા ગુજરાતમાં ઉજવવામાં આવતા અલગ અલગ પ્રકારના જાણીતા મેળાઓ ત્યાર પછીનો આગળનો એક હિસ્સો ભારતની ભૂમિ અને તેના લોકો અહીંયા આપણે એ બાબતનો અભ્યાસ કરીશું કે ભારતની ભૂમિ ઉપર આવીને વસેલા અલગ અલગ લોકો વિશે ઘણી બધી 6 કે 7 જેટલી અલગ અલગ પ્રજાતિઓના લોકો જે ભારતમાં આવી અને વસ્યા અને કાયમ માટે ભારતને એણે પોતાની કર્મભૂમિ બનાવી
જો આદિમાનવ પૂર્વ કે દક્ષિણ આફ્રિકામાં ઉત્પન્ન થયા, આદિમાનવ એક પરંપરાગત જીવનશૈલીથી વર્તમાન જીવનશૈલીથી કદાચ સૌથી પ્રાયોરિટીની સૌથી પ્રાઇમરી લેવલની જીવનશૈલી જીવનારા એવા આદિમાનવો. ખાવું પીવું આની કોઈ એક વ્યવસ્થિત સંસ્કૃતિ વિકસેલી નહીં એ લોકો. આદિમાનવ પૂર્વ કે દક્ષિણ આફ્રિકામાં ઉત્પન્ન થયા. કે ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના પ્રાચીનતમ પ્રજા તરીકે થતી હતી, પરંતુ નૃવંશ શાસ્ત્રીઓ અને ભાષાશાસ્ત્રની અદ્યતન શોધખોળોથી એવું જાણવા મળ્યું છે કે દ્રવિડો અને બીજી 6 જેટલી ભિન્ન ભિન્ન પ્રજાઓ પણ અહીંયા રહેતી હતી. ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના એક પ્રાચીનતમ પ્રજા તરીકે થાય છે કે થતી હતી, પરંતુ નૃવંશ શાસ્ત્રીઓ જે પ્રાચીન કે ઇતિહાસ જાણનારા હોય એવા લોકો નૃવંશ શાસ્ત્રીઓ અને ભાષાશાસ્ત્રની અદ્યતન શોધખોળોથી એવું જાણવા મળ્યું છે કે દ્રવિડો અને બીજી 6 જેટલી ભિન્ન ભિન્ન પ્રજાઓ પણ અહીંયા રહેતી હતી. એમાં પહેલું છે નેગ્રીટો, નિગ્રો કે હપ્સીઓ, આ ત્રણેય ત્રણનો અર્થ એક જ છે મિત્રો. તમને પરીક્ષામાં કદાચ નેગ્રીટોને બદલે નિગ્રો અથવા તો એના બદલે હપ્સીઓ આવું પૂછાય તો બધાનો અર્થ એક જ છે. પરિવાર નેગ્રીટો, નિગ્રો કે હપ્સીઓ ભારતના સૌથી પ્રાચીનતમ નિવાસીઓ છે. આ નૃવંશ શાસ્ત્રી અને ભાષાશાસ્ત્રની અદ્યતન શોધખોળથી ખબર પડી છે કે નેગ્રીટો કે નિગ્રો ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. કેટલાક ઇતિહાસકારોનું માનવું છે કે નેગ્રીટો અથવા નિગ્રો આફ્રિકામાંથી બલુચિસ્તાનના રસ્તે થઈ ભારતમાં આવેલા, બલુચિસ્તાન જે હાલના પાકિસ્તાનમાં આવે અને અહીંયા બલોચ જાતિના લોકો એકંદરે વધારે રહે છે. રિપીટ કરું છું, બલોચ જાતિના લોકો એકંદરે વધારે છે એટલા માટે બલુચિસ્તાન એવું નામ આપવામાં આવ્યું છે. અને આ બલુચિસ્તાનનો વિસ્તાર અફાટ કુદરતી હરિયાળી ખનિજોથી સમૃદ્ધ છે. એટલે કેટલાક ઇતિહાસકારોનું માનવું છે કે નેગ્રીટો અથવા નિગ્રો આફ્રિકામાંથી બલુચિસ્તાનના રસ્તે થઈને ભારતમાં આવેલા. એની શારીરિક વિશેષતા, શારીરિક રીતે કેવા લોકો હતા, એનું માળખું કેવું હતું. પહેલું વર્ણે શ્યામ, એકંદરે કાળા, એટલે વર્ણે શ્યામ. બીજું 4 થી 5 ફૂટ ઊંચા, એવરેજ ઊંચાઈ 4 થી 5 ફૂટની, અને માથે વાંકડિયા વાળ ધરાવતા હતા. તો બસ અહીંયા નેગ્રીટો સુધી રાખીએ, બાકીની પ્રજાઓ વિશેનો અભ્યાસ આપણે આવતા લેક્ચરમાં કરીશું.